हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। मित्रों, લીંબુ શરબત બધાના ઘરમાં બનતું જ હોય છે અને બધાને ભાવતું પણ હોય છે, પણ ક્યારેક એવું બને છે કે આપણે ઘરે ગેસ્ટ આવ્યા છે, લીંબુ શરબત બનાવવું છે પણ લીંબુ ઘરમાં જ નથી હોતા, તો લીંબુ વગર પણ લીંબુ શરબત બનાવી શકીએ તેવી રેસીપી આજે હું તમારી સામે શેર કરીશ। તો આજે આપણે તેના માટે લીંબુનો પાવડર બનાવીશું। જ્યારે પણ તમારે ગેસ્ટ આવ્યા કે તમને લીંબુ શરબત પીવાનું મન થયું તો મિનિટોમાં તૈયાર કરીને લીંબુ શરબતની મજા માણી શકો છો। તો ચલો મારી સાથે લીંબુ પાવડર બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા આપણે લીંબુનો રસ કાઢીશું। તો લીંબુને પહેલા મેં સારી રીતના ધોઈને અને પછી કોટનના કપડાથી કોરા કરી લીધા છે। લીંબુ હંમેશા આવી આછી છાલ હોય તેવા લીંબુની પસંદગી કરવાની, તેમાં રસનું પ્રમાણ વધારે હોય છે। હવે લીંબુને બે ભાગમાં કટ કરીશું। આ રીતના તમે ખૂબ જ આસાનીથી લીંબુનો પાવડર બનાવી શકશો। આપણે લીંબુનો રસ કાઢીને ફ્રીજમાં રાખીએ છીએ તો લાંબા સમયે કડવો થઈ જાય છે, તો આવી રીતના પાવડર બનાવશો તો કોઈ કડવો કે બગડવાની ઝંઝટ નહીં। તો જરૂર લીંબુ પાવડર બનાવવાની ટ્રાય કરજો। બધા લીંબુ કટ થઈ ગયા છે। હવે તેનો રસ એક બાઉલમાં કાઢીશું। આ રીતના લીંબુનો રસ કાઢવાનો। અહીં આપણે લીંબુ નીચોવાનું મશીન આવે તેનાથી રસ કાઢીશું। તો બધા લીંબુનો રસ કાઢી લીધો છે। કુલ 5 લીંબુનો રસ કાઢ્યો છે। હવે તેને એક મોટી થાળીની અંદર રસ એડ કરવાનો છે, પણ આપણે તેને ડાયરેક્ટ એડ નહીં કરીએ, પરફેક્ટ માપ લઈને એડ કરીશું। તો મારે અડધો કપ લીંબુનો રસ છે। જો તમારી પાસે આ રીતના મેજરિંગ કપ ના હોય તો ઘરમાં રહેલ કોઈ પણ કટોરીથી માપ લઈ શકો છો। હવે તેને ગળણી વડે ગાળીને થાળીમાં એડ કરીશું। કોઈ લીંબુના છોતરા રહી ગયા હોય તો તે ગળાઈને અલગ થઈ જાય। હવે આપણે જે કપથી લીંબુનો રસ લીધો હતો તે જ કપથી આપણે 4 કપ ખાંડને લેવાની છે। જેટલો લીંબુનો રસ હોય તેના 4 ગણી ખાંડ લેવાની। તમે જોઈ શકો છો લીંબુના રસમાં ખાંડ ઉમેરીને મિક્સ કરી દીધી। હવે આને પંખા નીચે 7 થી 8 કલાક રાખી દઈશું। વારંવાર આને હલાવવાનું નહીં, નહીતર તે લિક્વિડ થઈ જશે। 8 કલાક પછી તેને એકવાર ચમચીથી હલાવી લેવાનું। એક દિવસ ઢીલું ઢીલું લાગશે પણ 4 દિવસમાં ડ્રાય થઈ જશે, એટલે હજુ આને આપણે પંખા નીચે જ 4 દિવસ સૂકવવાનું છે। 4 દિવસ પછી તમે જોઈ શકો છો લીંબુવાળી ખાંડ તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ ડ્રાય પણ થઈ ગઈ છે। આને મેં પૂરા 4 દિવસ સૂકવી છે। ચમચી વડે ભેગી કરી લઈએ, પછી મિક્સર જારમાં પીસી લઈએ। બસ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચમચી આપણી ભીની ના હોવી જોઈએ, મિક્સર જાર પણ ડ્રાય હોવું જોઈએ। ખાંડનો તમે ટેસ્ટ કરશો ને તો બિલકુલ લીંબુવાળી ખાંડ લાગશે। લીંબુ ક્યાં ગયા તે ખ્યાલ જ ના રહ્યો। વચ્ચે વચ્ચે ચમચીથી ફેરવીને ફરી પીસી લઈએ। ગરમીમાં તમે બનાવીને રાખી દો તો લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરી શકો। અહીં આપણે લીંબુ અને ખાંડ તો લીધા જ છે, પણ જો તમે ખાંડની સાથે થોડું સિંધવ નિમક એડ કરીને પીસવું હોય તો તેમ પણ પીસી શકો છો। ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને તમે વ્રતમાં પણ પી શકો, કારણ કે આપણે ઘરે બનાવેલ છે।
હવે આપણો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો તેને કાચની બોટલમાં ભરી દઈએ. બોટલને સારી રીતના ધોઈ કોટનના કપડાથી કોરી કરી લેવાની અને ચમચી પણ ડ્રાય હોવી જોઈએ. અને હા, ખાસ કે ખાંડ અને લીંબુના રસને તડકે સૂકવવાની ભૂલ ક્યારેય ના કરતા. તડકામાં સુકાશે નહીં, પણ મેલ્ટ થતી જશે. પંખા નીચે સૂકવવાની. આને ચારવાની કોઈ જરૂર નથી. આને બનાવીને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે પીવાની ઈચ્છા થાય ત્યારે મિનિટોમાં તૈયાર કરીને લીંબુ શરબતની મજા માણી શકો છો. હવે આને કઈ રીતના બનાવવું તે બતાવીશ. તો 1 ગ્લાસ ઠંડુ પાણી લેવાનું, તેમાં 1 ચમચી પાવડર એડ કરીશું અને સ્વાદ અનુસાર સિંધવ નિમક એડ કરીશું અને સારી રીતના હલાવીશું. જો તમારે સંચળ પાવડર, મરી પાવડર કે તકમરિયા ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકો છો. બસ આપણું લીંબુ શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તેને ફુદીનાના પાન અને લીંબુની સ્લાઇસથી સજાવીશું. અત્યારે માર્કેટમાં લીંબુ સરસ મળે છે, તો આ પાવડર બનાવીને રાખી દો તો ઉનાળાની ગરમીમાં તમે શરબત બનાવીને એન્જોય કરી શકો. તો મિત્રો, આ લીંબુનો પાવડર બનાવવાની રીત તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.